જો હવે આજે જે ટોપિક છે જેનું નામ છે બ્રુસ્ટર લો, બ્રુસ્ટરનો નિયમ. હવે આ નિયમ શેના માટે છે, શું છે એ જોઈએ. ત્યાંથી સૌથી પહેલાં તમને ફિગરમાં જે દેખાય છે એમાં આ જે છે અધ્રુવીભૂત પ્રકાશ છે, જે તમે જાણો છો કે અધ્રુવીભૂત પ્રકાશ એ દરેક દિશામાં ફેલાયેલો હોય છે. પછી આ જે અધ્રુવીભૂત પ્રકાશ છે, જેમ આગળ લાસ્ટ ટુ વિડીયોમાં આપણે જોયું કે ભાઈ એમાં આપણે ટોર્મેલિન પ્લેટ વડે એને ધ્રુવીભૂતમાં કન્વર્ટ કરીએ છીએ, તો એમ વિચારવાનું છે અહીં કે ભાઈ એમાંથી આ ધ્રુવીભૂત થયેલા છે. આ જે બતાવ્યા છે ને સમાંતર કિરણો, એવી રીતે વચ્ચે ટોર્મેલિન પ્લેટ ગોઠવી હશે જેથી કરીને આવું કંઈક મળે છે. પણ આની અંદર વિશેષતા શું છે, શું નવીનતા છે, તો તમે જુઓ કે એરો તો છે પણ વચ્ચે ડોટ પણ છે. આ દેખાય એક ડોટ, બે ડોટ, ત્રણ ડોટ, અને અહીં તમે ફિગર જુઓ તો અહીં બધા ડોટ્સ છે અને અહીં બધું આવી રીતનું કંઈક છે. તો છે શું આ બધું? ઓકે, બીજું અહીં એક માધ્યમ છે, આ એક બીજું માધ્યમનું એક છે જેની અંદર એક કિરણ આવી રહ્યું છે અથવા તરંગ આવી રહ્યું છે, અથડાઈને અહીં ગયું એટલે એને પરાવર્તન થયું કહેવાય, અને જો અંદર જાય તો એને વક્રીભવન થયું કહેવાય. એટલે આ જે છે એ વક્રીભૂત છે, આ છે પરાવર્તિત કિરણ છે, બરાબર. એટલે અહીં લખ્યું છે રિફ્લેક્ટેડ એટલે પરાવર્તિત અને રિફ્રેક્ટેડ એટલે કે વક્રીભૂત, બરાબર. સૌથી પહેલાં જોઈએ કે આ ડોટ શું છે અને આ એરો શું કહેવાય. સમતલને લંબ ઘટકોને ડોટ વડે દર્શાવાય. એટલે જે તમારું સમતલ છે, ધારો કે આ એક સમતલ છે જેના ઉપર આ રીતે તરંગ આઈ અથડાઈને આમ જાય છે, તો જો સમતલને લંબ હોય તો એવા ઘટકોને તમારા ડોટ વડે બતાવવાના બ્રુસ્ટરના નિયમમાં, જ્યારે સમાંતર ઘટકોને કેવા બતાવવાના, એરો વડે. તેમજ લંબ ઘટકોને સિગ્મા નામ, આ શું છે, છગડા જેવું નથી પણ સિગ્મા આવી રીતે, બરાબર. એટલે લંબ ઘટકોને ડોટ વડે બતાવો અને એનું નામ લખો તો સિગ્મા લખજો, સમાંતર ઘટકોને પાઈ વડે દર્શાવજો. એટલે સૌથી પહેલાં તો બ્રુસ્ટરે આ એક વસ્તુ સ્વીકારી, પોતે પોતાની જાતે પોતાના નોટેશન આપ્યા કે ભાઈ લંબ ઘટકોને તમે ડોટ કહેજો, સમાંતરને આવી રીતે બતાવજો, લંબ ઘટકોનું નામ સિગ્મા રાખજો અને સમાંતર ઘટકોનું પાઈ રાખજો. હવે આગળ, શરૂઆતમાં પરાવર્તિત કિરણમાં આશરે 15% જેટલા સિગ્મા ઘટક પરાવર્તન થાય. સિગ્મા એટલે કે લંબ ઘટકો, પરાવર્તિતની વાત છે. તમે જોઈ શકો છો કે આ જે લાઈન પરાવર્તન છે ને એમાં, આ તો તમને છેલ્લી પોઝિશન બતાવેલી ફિગર છે, પરંતુ કહેવા શું માગે છે કે શરૂઆતમાં ઇનિશિયલી ફક્ત 15% જેટલા જ લંબ ઘટક હોય છે, તેથી તીવ્રતા કેવી હોય, ઓછી. પરંતુ સમય જતાં બ્રુસ્ટરે નીચેના બે વિધાનો આપે, ધ્યાન રાખજો. અહીં તમને 15% નથી દેખાતા, બહુ દેખાય છે, એટલે આ તો ફાઇનલ ફિગર છે એટલા માટે. હવે એમના બે નિયમો શું છે, એમાં પહેલો નિયમ જોઈએ આપણે. જ્યારે પરાવર્તિત કિરણ સંપૂર્ણ તલ ધ્રુવીભૂત બને, યાદ રાખજો પરાવર્તિત કિરણ એટલે કે આ સંપૂર્ણ તલ ધ્રુવીભૂત એટલે સંપૂર્ણ પ્રકાશિત બને, ત્યારે પરાવર્તિત કિરણ અને વક્રીભૂત કિરણ, પરાવર્તિત કિરણ અને વક્રીભૂત કિરણ વચ્ચે 90નો ખૂણો બને છે. એટલે જ્યારે, હવે ધ્યાન રાખજો આખી પ્રોસેસ થાય, અહીં જે ટુર્મેલિન પ્લેટ છે તમને ખબર જ છે કે એને 360 ડિગ્રી ભ્રમણ કરવામાં આવે ને તો અલગ અલગ વેરિએશન મળે. તો એ લોકો શું કહે છે કે પરાવર્તિત કિરણ સંપૂર્ણ તલ ધ્રુવીભૂત ક્યારે બને, એની કન્ડિશન શું છે, તો પરાવર્તિત કિરણ અને વક્રીભૂત કિરણ વચ્ચે 90નો ખૂણો બને. એટલે કે આ પરાવર્તિત કિરણ અને વક્રીભૂત કિરણ વચ્ચે કેવો ખૂણો બનવો જોઈએ, 90નો બને ને ત્યારે જ અહીં જે છે એ તલ ધ્રુવીભૂત થાય. આ ખાસ યાદ રાખજો. બીજો નિયમ છે બ્રુસ્ટરે આપેલો, બીજો નિયમ, એમાં ઇક્વેશન એમને ડિરાઈવ કરીએ છીએ આપણે, એ પહેલાં એમનું ઇક્વેશન શું છે, તો ઈટા એટલે કે વક્રી ભવનાંક બરાબર ટેન થીટા પી જોઈએ. જ્યારે અધ્રુવીભૂત પ્રકાશ પારદર્શક સપાટી પરથી પરાવર્તિત થઈ, એટલે જુઓ આ અધ્રુવીભૂત પ્રકાશ આ પારદર્શક સપાટી, આ પારદર્શક સપાટીથી પરથી પરાવર્તિત થઈ, એટલે કે અથડાયા પછી આ પરાવર્તિત થઈ સંપૂર્ણ તલ ધ્રુવીભૂત બને, ત્યારે આપાતકોણના ટેન્જન્ટનું મૂલ્ય, આપાતકોણનો ટેન્જન્ટ એટલે આ તમે જોઈ શકો છો આ થીટા પી, બરાબર ને, ટેન્જન્ટનું મૂલ્ય એ પારદર્શક સપાટીના વક્રી ભવનાંક જેટલું હોય છે. એટલે આ ઇક્વેશન પરથી આખું સ્ટેટમેન્ટ બનાવી દીધું, બરાબર. હવે કેવી રીતે આવ્યું, તો તમે આકૃતિમાં જોઈ શકો છો કે અહીંથી ચાલુ કરીને આખો ખૂણો 180 થાય, તો એવું કહી શકું છું કે થીટા પી વત્તા 90 વત્તા આર, આર એટલે રિફ્રેક્ટેડ એંગલ, આ આપાતકોણ છે, આપાતકોણ, વક્રીભૂત કોણ અને વચ્ચે 90નો ખૂણો, આ ફાઇનલ રિઝલ્ટ બનાવણે, કે જ્યારે આ બધું સંપૂર્ણ તલ ધ્રુવીભૂત થઈ જાય બધા જ લંબ ઘટકો હોય ત્યારે 90%, તો ત્રણેયનો સરવાળો 180 થવો જોઈએ. તો જુઓ થીટા પી
वत्ता नेव वत्ता आर बराबर 180। हवे 180 में नेव जाए एटले नेव रहे अने थीटा पी आर ना सूत्र ना करता बना थीटा पी पेली बाजू जाए नेव माइनस थीटा पी बराबर समझी सको छो। तो हवे आ आर तमने मळ्यो एटले के आ हवे स्नेल नो नियम ना उपयोग करिए। स्नेल नो नियम धोरण 10 मां आवतो ज हतो एनो उपयोग आपणे करीशुं। હવે જો આપણને આ ઇક્વેશન મળ્યું સ્નેલનો નિયમ શું છે તો એન ઇટા ઇઝ ઇક્વલ્સ ટુ સાઇન થીટા પી એટલે આપાત કોણ ભાગ્યા વક્રીભૂત કોણ। હવે સાઇન આર આરની જગ્યાએ આપણે આ લખી શકીએ પાઈ બાય ટુ માઇનસ થીટા પી તો લખી કાઢ્યું પાઈ બાય ટુ માઇનસ થીટા પી। હવે પાછું એક મેથ્સનું સૂત્ર છે કે સાઇન પાઈ બાય પાઈ ટુ માઇનસ થીટા બરાબર કોસ થીટા તો આની જગ્યાએ આપણે કોસ થીટા લખી શકીએ કોસ થીટા પી સાઇન ભાગ્યા કોસ એટલે મેથ્સનું બીજું સૂત્ર છે એને ટેન કહેવાય એટલે આ તમે સાબિત કરી લીધું કે એન બરાબર ટેન થીટા પી બરાબર। એટલે જુઓ ફરી આ બ્રુસ્ટરના નિયમની અંદર તમારે એઝ અ નીટ ઓર જેડબલી માટે સૌ પ્રથમ તો એક ઇક્વેશન યાદ રાખવાનું કે વક્રી ભવનાંક એટલે કે આપાત કોણનો ટેન થીટા બરાબર। બીજું આ તો વધારાનું બહુ ડીપમાં જવાની જરૂર નથી કે ભાઈ આ થિયરી ક્યાંય લખવાની છે જ નહીં તમારે એટલા માટે। બીજું કે પેલા બે નિયમો યાદ રાખવાના કે એક પહેલો નિયમ ખાસ કે ભાઈ પરાવર્તિત થયેલું તરંગ અથવા કિરણ સંપૂર્ણ તલ ધ્રુવીભૂત ક્યારે કહેવાય કે જ્યારે પરાવર્તિત કિરણ વક્રીભૂત કિરણ વચ્ચે 90નો ખૂણો હોય આ શબ્દ ના ભૂલતા એ મોસ્ટ આઈએમપી વસ્તુ છે અને બીજું એક ઇક્વેશન બરાબર। ચાલો હવે એના પછી સિમ્પલ કન્સેપ્ટ છે જે મેં ક્વેશ્ચન પ્રમાણે લીધેલો છે જેથી કરીને તમને છેલ્લે રિવિઝનમાં કામ લાગે। આપેલો પ્રકાશ અધ્રુવીભૂત તલ ધ્રુવીભૂત કે અંશત તલ ધ્રુવીભૂત છે કેવી રીતે નક્કી કરાય તો જો એ તો આપણે જે છેલ્લી 3-4 થિયરી જોઈ એના પરથી બોલી શકાય કે ભાઈ આપેલ પ્રકાશને પોલેરોઇડની એક બાજુ પર લંબરૂપે આપાત કરો પછી પોલેરોઇડને ભ્રમણ આપો 360 ડિગ્રી ભ્રમણ આપો તે દરમિયાન મળતા પ્રકાશની તીવ્રતા જુઓ જો તીવ્રતામાં ફેરફાર ન થાય તીવ્રતા એવી ને એવી રહે તો પ્રકાશ અધ્રુવીભૂત હોય જો તીવ્રતા 2 વાર શૂન્ય અને 2 વાર મહત્તમ થાય તો તલ ધ્રુવીભૂત હોય અને જો તીવ્રતા 2 વાર મહત્તમ રહે અને 2 વાર લઘુત્તમ થાય શૂન્ય ના થાય ધ્યાન રાખજો ત્યારે એને અંશત તલ ધ્રુવીભૂત કહેવાય। એટલે 3 વચ્ચેનો ડિફરન્સ તમને થિયરી તો ખબર જ છે કે ભાઈ પોલેરોઇડને આપણે 360 ડિગ્રી ફેરવીએ તો તીવ્રતા છેલ્લે ઓબ્ઝર્વ કરવાની તીવ્રતામાં જો ફેરફાર ન થાય તો અધ્રુવીભૂત 2 વાર શૂન્ય 2 વાર મહત્તમ થાય તો તલ ધ્રુવીભૂત અને 2 વાર મહત્તમ 2 વાર લઘુત્તમ થાય તો અંશત તલ ધ્રુવીભૂત થાય બરાબર। બીજું એક એમસીક્યુ છે કે ભાઈ પોલેરોઇડનો ઉપયોગ ગોગલ્સ બારીના કાચ વગેરેમાં તીવ્રતાના નિયંત્રણ માટે કરવામાં આવે છે તેમજ ફોટોગ્રાફિક કેમેરામાં અને 3D મૂવી કેમેરામાં પણ થાય છે બરાબર। એટલે આ બધા વસ્તુનો ટોપિક ખાસ ધ્યાનમાં રાખજો। બ્રુસ્ટરનો નિયમ મોસ્ટ આઈએમપી છે ઘણીવાર પૂછાતું હોય છે એમાંથી એમસીક્યુ બ્રુસ્ટરનો નિયમ માલસનો નિયમ બધું જે પણ પોલેરાઇઝેશન જે કન્સેપ્ટ છે એ બધા ખાસ યાદ રાખજો। ચાલો થેન્ક યુ।